5 મિનિટમાં બની જતું આ ટેસ્ટી શાક ઘરમાં ક્યારેય કોઈ શાકભાજી ના હોય ત્યારે પણ બનાવી શકાય અને ઉતાવળ હોય ત્યારે પણ બનાવી શકાય. એકવાર આ રીતે સેવનું શાક બનાવજો, એટલું બધું ટેસ્ટી બનશે કે બેની જગ્યાએ 4 રોટી ખવાઈ જશે. અને જે કોઈ વ્યક્તિ સેવનું શાક નહીં ખાતું હોય તે પણ જરૂરથી ખાવા લાગશે. તો રેસીપી શરૂ કરીએ. તો ચલો મારી સાથે. તો જેમના માટે પહેલાં એક ચટણી તૈયાર કરીશું. તો મિક્સર જારમાં લગભગ 2 મોટી ચમચી જેટલી લસણની કળી ઉમેરશું અને સાથે લગભગ 2 નંગ જેટલા મરચાંના ટુકડા ઉમેરીશું. મરચાં તીખા હોય તો ઓછા ઉમેરવા અને તીખાશ પ્રમાણે થોડા વધારે પણ ઉમેરી શકાય. સાથે 2 ચમચી જેટલા આદુના ટુકડા. અહીંયા તમે આદુ મરચાં થોડા વધઘટ કરી શકો છો, પણ હા, લસણનો ઉપયોગ જરૂર કરજો. આ શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે પીસીને એક ચટણી તૈયાર કરી લીધી છે. તો હવે આગળની પ્રોસેસ ગેસ ફ્લેમ પર કરીશું. તો જેમના માટે ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખેલી છે અને જેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખ્યું છે. તેલને એકદમ હલકું ગરમ કરવાનું છે. તો તેલ ગરમ થઈ જાય ત્યારે લગભગ 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને 2 થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હવે આપણે જે લસણ, મરચાં અને આદુની ચટણી તૈયાર કરી છે ને, એ ચટણી અત્યારે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દઈશું. સાથે 2 નાની ચમચી જેટલું કાશ્મીરી મરચું, જેથી ચટાકેદાર કલર આવે. હવે આ રીતે આપણે મિક્સ કરીશું, જેથી આદુ, મરચું અને લસણ છે તે તેલની સાથે સતળાઈ જશે અને ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને પછી આપણે 3 કપ જેટલું પાણી ઉમેરશું. આપણે જે કપથી સેવ લેવાના છીએ ને તે જ કપથી 3 કપ જેટલું પાણી, એટલે કે સેવના 3 ભાગનું પાણી લેવાનું છે. તમે વાટકીથી સેવ લેતા હોય તો જે વાટકીથી સેવ લ્યો ને તે જ વાટકીથી 3 વાટકી ભરીને પાણી લેવાનું. અને હવે 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટીક જેટલી હળદર અને લગભગ અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરશું. અહીંયા સેવમાં નમક હોય છે તો માત્ર પાણીના ભાગનું જ નમક ઉમેરવાનું છે. હવે આ રીતે એકવાર ચલાવી દેશું અને આપણા પાણીને ઉકાળવા માટે ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર રાખી દઈશું. પાણીને ઉકાળવું જરૂરી છે. તો પાણી આપણું ઉકળી ગયું છે. તો હવે તમે સીધા ચણાના લોટની સેવ પણ બનાવીને આ શાક બનાવી શકો છો અને રેડીમેડ સેવથી પણ બનાવી શકો છો. હવે અહીંયા આપણે લગભગ 1 ચમચી જેટલી ડ્રાય મેથી, જેને કસૂરી મેથી કહીએ છીએ, તમારી પાસે સુકવણી મેથી હોય તો એ પણ ઉમેરી શકાય અને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકાય. તો અહીંયા આપણે રેડીમેડ સેવ લઈએ છીએ, જેથી ઝટપટ શાક બની જાય. ચણાના લોટની 1 કપ જેટલી સેવ છે. અહીંયા એકદમ મીડિયમ સાઇઝની જે સેવ હોય ને તે લીધી છે. બહુ મોટા પ્રમાણમાં સેવ હોય તો અડધા કપ જેટલી જ લેવી અને નાની સેવ હોય તો તમારે પાણી થોડું ઓછું રાખવું. 3 કપની જગ્યાએ 2.5 કપ પણ ઇનફ રહેશે. આ રીતે આપણો રેશિયો રહેશે સેવ અને પાણીનો. હવે મિક્સ કરી અને ઢાંકી દેશું અને લગભગ આ સેવ ફૂલી જાય અને થોડું ઘટ શાક થઈ જાય ત્યાં સુધી કૂક કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી દઈશું. તો લગભગ 2-3 મિનિટમાં જ સેવ છે તે ફૂલી ગઈ છે અને અત્યારે તમને કન્સિસ્ટન્સી થોડી પાણી જેવી અને થોડી ઘટ દેખાતી હશે, પણ અત્યારે આટલી ગ્રેવી પરફેક્ટ છે. કારણ કે હજુ પણ આ શાક થોડું ઠંડુ થશે તો થોડી ગ્રેવી ઘટ થશે, પણ સાવ વધારે ગ્રેવી ઘટ નહીં થાય એ હું તમને ગેરંટી આપું છું. કારણ કે સેવ નાખ્યા બાદ થોડીવાર આપણે આ ગ્રેવીને ઉકાળી હતી ને, તો એકદમ કન્સિસ્ટન્સી પરફેક્ટ રહેશે. તો ગેસની ફ્લેમ બંધ કરી આ શાકને સર્વ કરી દઈશું. જો તમારે વધારે થીક જોતું હોય તો 2 મિનિટ વધારે કૂક કરવું, નહીં તો આ સર્વ કરવા માટે શાક રેડી છે. આ શાકને રોટલા, ભાખરી અને રોટલી સાથે ખાજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો અને પસંદ આવે તો ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.